કેમ છો બધા? અમારી ચેનલ કેમ છો ફ્રાન્સમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે શા માટે આપણે ફ્રાન્સને કન્સિડર કરવું જોઈએ સ્ટડી માટે. હાલના સમયમાં વાત કરીએ તો ઘણા બધાના માઇન્ડમાં એવું હોય છે કે આપણે સ્ટડી માટે કેનેડા જઈએ, યુએસએ જઈએ, યુકે જઈએ, પરંતુ યુરોપિયન કન્ટ્રીને લઈને કોઈને એટલું બધું નોલેજ નથી હોતું કે શા માટે તમે યુરોપિયન કન્ટ્રી ચૂઝ કરી શકો છો. યુરોપિયન કન્ટ્રી જેવી કે તમે ફ્રાન્સને પણ ચૂઝ કરી શકો છો, જર્મની છે, ફિનલેન્ડ છે, એવી ઘણી બધી કન્ટ્રી છે જ્યાં તમે સ્ટડી કરી શકો છો અને ત્યાં તમને ઘણા બધા બેનિફિટ્સ પણ મળે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે શા માટે યુરોપિયન કન્ટ્રીમાં તેમાં પણ ફ્રાન્સમાં સ્ટડી કરવું ઇમ્પોર્ટન્ટ છે. ફર્સ્ટ ઓફ ઓલ આપણે વાત કરીએ કે વિઝા પ્રોસેસની. તો ફ્રાન્સ માટે વિઝા પ્રોસેસ ખૂબ જ ઇઝી છે. ધી પ્રોસેસ છે ને કેમ્પસ ફ્રાન્સ થ્રુ થાય છે ને તમે એમાં પણ યુઝ કરી શકો છો વિઝા એપ્લાય કરવા માટે, જેથી તમને IELTS આપવાની જરૂર નથી. અમુક યુનિવર્સિટીમાં IELTSની જરૂર પડે છે, પણ એ ડિપેન્ડ કરે છે કે તમે કઈ યુનિવર્સિટીમાં એડમિશન લો છો, અથવા તો તમારું MI થ્રુ પણ તમે ઇઝીલી એપ્લાય કરી શકો છો. જો તમારે કોર્સને લઈને કોઈ માહિતી જોઈતી હોય અથવા તો વિઝા પ્રોસેસને લઈને ફૂલ માહિતી જોઈતી હોય તો કોમેન્ટ કરજો, જેથી કરીને અમે એના પર પણ ફૂલ વિડીયો બનાવવાની ટ્રાય કરીશું. એ જ રીતે હવે વાત કરીએ સ્કોલરશિપની. તો ઘણી બધી સ્કોલરશિપ અવેલેબલ છે જો તમે ફ્રાન્સના સ્ટુડન્ટ વિઝા એપ્લાય કરો છો તો જેથી કરીને તમારી ટ્યુશન ફી માફ થઈ જાય છે. જો તમે પબ્લિક યુનિવર્સિટીમાં એડમિશન લો છો તો તમારે કોઈ ફી આપવાની જરૂર નથી. તો હવે વાત કરીએ બ્લોક એકાઉન્ટને લઈને. તો બ્લોક એકાઉન્ટ શું છે? તો જેવી રીતે તમે કોઈ આઉટ ઓફ કન્ટ્રીમાં એજ્યુકેશન માટે અપ્લાય કરો છો, જેવી કે જર્મની છે, કેનેડા છે, તો તમારે બ્લોક એકાઉન્ટ બતાવવું પડે છે. પણ ફ્રાન્સમાં એવું કંઈ નથી, તમારે બ્લોક એકાઉન્ટ બતાવવાની જરૂર નથી. બ્લોક એકાઉન્ટમાં તમારે એક અમાઉન્ટ હોય છે તો તમારે એક સાથે બતાવવાની હોય છે. એ રિફંડેબલ છે, તમને પાછી મળે છે, પણ એ થોડા પૈસામાં મળે છે. પણ અહીંયા તમારે એવું કંઈ નથી કે ફ્રાન્સમાં આવો છો સ્ટડી કરવા માટે તો તમારે કોઈ બ્લોક એકાઉન્ટ બતાવવાની જરૂર નથી. તમારે જે તમારી ટ્યુશન ફ્રી હોય છે તે જ તમારે પે કરવાનું છે. બીજા કોઈ પ્રકારના પૈસા તમારે પે કરવાના હોતા નથી. ને જો તમે સ્કોલરશિપ માટે એલિજિબલ હશો તો તમારે એ પણ પે કરવાનું જરૂર નથી. તો આ મોટામાં મોટો બેનિફિટ્સ છે. હવે વાત કરીએ આપણે ફ્રેન્ચ લેંગ્વેજની. જે ઘણા લોકોને પ્રોબ્લેમ હોય છે કે આપણે ફ્રાન્સમાં તો આવી ગયા પણ હવે ફ્રેન્ચ લેંગ્વેજ બોલવી પડે છે, પણ ફ્રેન્ચ લેંગ્વેજને લઈને તમારે કોઈ પ્રકારનું ટેન્શન લેવાનું નથી, કારણ કે અહીંયાની ગવર્મેન્ટ તમને હેલ્પ કરે છે કે જેથી તમે ફ્રેન્ચ શીખી શકો છો, અથવા તો તમારી જે યુનિવર્સિટી છે તે પણ તમને હેલ્પ કરે છે ફ્રેન્ચ શીખવા માટે, જેથી તમે ઇઝીલી પાર્ટ ટાઈમ જોબ પણ કરી શકો છો અને તમને અહીંયા સર્વાઈવ કરવા માટે હેલ્પફુલ થાય છે. જ્યારે તમે એડમિશન લો છો કોલેજમાં ત્યારે તમારું એક ક્લાસ જ હોય છે જેમાં તમે ફ્રેન્ચ લેંગ્વેજ શીખી શકો છો. તો હવે તમે સ્ટુડન્ટ વિઝા માટે અપ્લાય કરી દો છો, પણ તમારા માઇન્ડમાં એક ક્વેશ્ચન માર્ક હોય કે જો તમે આવો છો તો તમે કેવી રીતે અહીંયા સર્વાઈવ કરશો, ક્યાં રહેશો? તો એ બધા માટે પણ અહીંયા સારી એવી સુવિધાઓ છે. ફોર એક્ઝામ્પલ, તમે કાફ માટે એપ્લાય કરી શકો છો. કાફ એક સુવિધા છે જેથી કરીને તમારું રેન્ટ 30% જેટલું ઓછું થઈ જાય છે, જેથી તમે ઇઝીલી સર્વાઈવ કરી શકો છો ફ્રાન્સમાં. અને કાફ એ ફ્રાન્સ ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવતી સારી એવી સુવિધા છે જેનો તમે લાભ લઈ શકો છો. એમાં પણ ડિપેન્ડ કરે કે તમારો ક્રાઇટેરિયા કેવો છે, શું છે, એ પ્રમાણે તમને પૈસા મળે. જો તમે કોઈ એપાર્ટમેન્ટમાં એટલે કે શેરિંગ કરીને રહો છો તો તમને એ પ્રમાણે કાફ મળે, અને જો તમે એકલા રહો છો તો તમને એ પ્રમાણે કાફ મળે છે. એ ડિપેન્ડિંગ કરે કે તમે કેવી રીતે રહો છો અને ક્યાં રહો છો. પ્લસ એ હજુ પણ ડિપેન્ડ કરે કે જો તમે વર્ક કરો છો કે નહીં. પોસ્ટ સ્ટડી વર્ક વિઝાની વાત કરીએ તો તમારું જ્યારે સ્ટડી કમ્પ્લીટ થઈ જાય છે ત્યાર પછી તમને 2 વર્ષના પોસ્ટ સ્ટડી વર્ક વિઝા મળે છે. પણ એમાં પણ ડિપેન્ડ કરે કે તમારો કોર્સ કયો છે. જો ફોર એક્ઝામ્પલ જો તમે PhD માટે આવેલા હશો તો તમને 5 વર્ષના પોસ્ટ સ્ટડી વિઝા મળે છે, જેથી તમને હેલ્પ થશે તમારી જોબ ફાઇન્ડ કરવા માટે. તો હવે વાત કરીએ પાર્ટ ટાઈમ જોબની. જો તમે સ્ટુડન્ટ તરીકે આવો છો અને તમારે જો જોબ કરવી હોય તો તમને 20 કલાક અઠવાડિયાના મળે છે, એટલે કે વર્ષના તમને 964 કલાક મળે છે. અને તમે ક્યાં જોબ કરી શકો છો? તો તમે રેસ્ટોરન્ટમાં જોબ કરી શકો છો, મેકડી છે, KFC છે, અથવા તો H&M જેવો સ્ટોર હોય કોઈ પણ, તેમાં તમે જોબ કરી શકો છો અને ત્યાં તમને ફ્રેન્ચની પણ વધારે જરૂર પડતી નથી. અને તમે કોઈ ટુરિસ્ટ એરિયા છે, જ્યારે કે ટૂર એફેલ છે, એફિલ ટાવરની આજુબાજુ કોઈ એરિયા છે, અથવા તો તમે આર્ક દે ટ્રાયોમ છે, જે પ્રમાણે ત્યાં તમે જોબ કરી શકો છો. હવે જો વાત કરીએ કે સેલરીની, તો મિનિમમ સેલરી તમને પાર્ટ ટાઈમ જોબમાં 9 થી 10 યુરોની વચ્ચે મળે જ છે, એટલે એના માટે પણ તમે ઇઝીલી અપ્લાય કરી શકો છો. હવે વાત કરીએ આપણે હેલ્થ કેરની. ખૂબ જ સરસ હેલ્થ કેર છે ફ્રાન્સનું.
જે તમને 1 રૂપિયો પણ પે કરવાની જરૂર નથી. જો ફોર એક્ઝામ્પલ તમે અહીંયા આવ્યા ને તો જો તમને ટેન્શન હોય કે તમે બીમાર પડ્યા તો ખર્ચો કોણ કરશે? તો તમે જેવા અહીંયા આવો તેવા જ તમારે સોશિયલ સિક્યુરિટી નંબર છે એ એપ્લાય કરવો પડશે, જેથી તમારું કાર્ડ વિતાલ નામનો હેલ્થ કાર્ડ આવે છે, જેમાં તમારા 80% જેટલા તમારા બધા જ એક્સપેન્સિવ હેલ્થ રિલેટેડ કવર થઈ જાય છે. તો હવે વાત કરીએ કે સોશિયલ સિક્યુરિટી નંબર શા માટે એટલો જરૂરી છે. જો તમે ફ્રાન્સમાં આવો છો તો તમારે પહેલાં સોશિયલ સિક્યુરિટી નંબર માટે અપ્લાય કરવાનું રહે, જેથી કરીને તમે જો જોબ કરવા જાઓ છો તો તમારે ત્યાં પણ આ તમારો નંબર આપવાનો હોય, જેથી કરીને તમે જોબ કરી શકો છો, અથવા તેના વગર તમે જોબ કરી શકતા નથી. તો ફ્રાન્સમાં સ્ટડી કરવા આવવા માટેનો મોટામાં મોટો બેનિફિટ્સ એ છે કે તમે 29 શેંગન કન્ટ્રીમાં ઇઝીલી ટ્રાવેલ કરી શકો છો. વી આર હોપ કે આ વિડીયો તમારા માટે હેલ્પફુલ રહ્યો હશે. જો તમે એબ્રોડ સ્ટડી કરવા માંગો છો તો આ વિડીયો તમારા માટે ઘણો હેલ્પફુલ રહેશે. તો અમારા આ વિડીયો પરથી તમને ખબર પડી હશે કે તમારે ફ્રાન્સમાં સ્ટડી કરવું હોય તો તમને કેટલા સારા એવા બેનિફિટ્સ મળે છે. તો ફ્રાન્સમાં સ્ટુડન્ટ વિઝાને લઈને તમને કોઈ પણ ક્વેરી હોય અથવા તો કોઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને અમે તમને ગાઈડ કરી શકીએ. તો વિડીયોને અહીંયા એન્ડ કરીએ, તો ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાર સુધી બધાને બાય બાય. અને અમારી ચેનલ કેમ છો ફ્રાન્સ તે લાઈક કરતા રહેજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.